હેલો ફ્રેન્ડ્સ, આજે ફરીથી પ્લસ એકાઉન્ટિંગ સોફ્ટવેરમાં એક નવો પોઈન્ટ જોશું. ફ્રેન્ડ્સ, આજનો આપણો પોઈન્ટ છે કે આપણે જે સેલ્સ ઇન્વોઇસ ક્રિએટ કરી છે એમાં જો આપણી પાસે ફ્રેન્ડ્સ મોટું એવું ટ્રાન્ઝેક્શન નથી, રિટેલ્સમાં આપણે સેલ્સ પરચેસ કરીએ છીએ અથવા તો રિટેલ્સમાં બિઝનેસ કરીએ છીએ ફ્રેન્ડ્સ, તો અહીં ઘણા વ્યક્તિ એવા હોય છે કે જેને જીએસટી ક્રેડિટ લેવાનું હોય છે અથવા તો ઘણી પાર્ટી એવી હોય છે કે જે પાર્ટીના બિલ છે એ રેગ્યુલરલી બનતા હોય છે અને જીએસટી એને રિટર્ન્સ લેવાનો હોય છે અથવા તો જીએસટીની ક્રેડિટ લેવાની હોય છે. પરંતુ ફ્રેન્ડ્સ, અહીં કન્ઝ્યુમરના બિલ્સ તમે અહીં પ્લસ એકાઉન્ટિંગમાં ઓપ્શનલ પણ કરી શકો. એટલે કે તમે બિલ્સ ઓલરેડી બનાવેલું હશે, બિલ્સ તમારા જીએસટી રિટર્ન્સ જે તમે ભરતા હોય એમાં પણ ચડી જશે, પરંતુ એ બિલ્સ તમને ડિસ્પ્લે ઉપર શો કરશે નહીં. તો એ સેટઅપ કઈ રીતનું કરવું એ સૌપ્રથમ જોશું. તો અહીં સૌપ્રથમ ડેમો વર્ઝન આપણે ખોલી લેશું. હવે ફ્રેન્ડ્સ, અહીંથી ટ્રાન્ઝેક્શનમાં જશું, સેલ્સ ઇન્વોઇસમાં જશું. અહીં સેલ્સ ઇન્વોઇસ ક્રિએટ કરીશું. અહીં ફ્રેન્ડ્સ કેશ એકાઉન્ટમાં તમે બિલ છે એ જોશો. તો કેશ એકાઉન્ટના બિલ આપણે ડિસ્પ્લે ઉપર જોતા નથી, એને ઓપ્શનમાં આપણે સિલેક્ટ કરવા છે. એટલે કે આ બધા જે કેશ એકાઉન્ટના બિલ બનેલા છે એ બધા આપણે ઓપ્શનલમાં સિલેક્ટ કરવા છે. એ અહીં ડિસ્પ્લે ઉપર આપણે જોતા નથી. તો અહીં સૌપ્રથમ નીચે તમે જોશો તો તમને સેટઅપ અથવા તો તમને એનો ઓપ્શન આપેલો હશે કે સેટ ઓપ્શન. અહીં કંટ્રોલ વી કરશો એટલે ઈ બિલ ઓપ્શનલમાં ચાલ્યું જશે ફ્રેન્ડ્સ. અહીંથી તમે જોશો તો જે બિલ હતું એ ઓપ્શનમાં ચાલી ગયું. ત્યાર પછી અહીં કેશ એકાઉન્ટનું છે, ફરીથી સેટ ઓપ્શન કરીશું, ઓપ્શનલ કરીશું. તો કેશ એકાઉન્ટનું ફરીથી ચાલી ગયું. ફરીથી ફ્રેન્ડ્સ સેટ ઓપ્શનલ અહીં કરીશું. તો અહીં કેશ એકાઉન્ટિંગ વાળા જે બિલ હતા એ બધા ઓપ્શનલમાં ચાલી ગયા છે. એ અહીં આપને જોવા મળશે નહીં. અહીં હવે જે ઓપ્શનલના બિલ જોવા હોય એ ફ્રેન્ડ્સ અહીંથી ડિસ્પ્લેમાં આપને જોવા મળશે. કંટ્રોલ ડી કરીને ડિસ્પ્લે કરશો એટલે ઓપ્શનલના બિલ અહીં રેડ તમને જોવા મળશે. અહીં ફ્રેન્ડ્સ જોશો આ બધા ઓપ્શનલ બિલ છે, એટલે કે એ અહીં ડિસ્પ્લે ઉપર આપણે શો કરતા નથી. જેનાથી ફ્રેન્ડ્સ આપને ખ્યાલ આવે છે કે આટલી પાર્ટીના રેગ્યુલરલી બિલ બનતા હોય છે. જે રિટેલ્સ બિલ હોય એને આપણે ઓપ્શનલમાં સિલેક્ટ કરી શકીએ. થેન્ક યુ ફ્રેન્ડ્સ, આજનો પોઈન્ટ અહીંથી પૂરો કરીએ. કાલે ફરીથી એક નવો પોઈન્ટ જોશું. થેન્ક યુ.